વેલકમ ફ્રેન્ડ્સ. આજે આપણે સ્ટાન્ડર્ડ 11માં ઇંગ્લિશનું અને સેકન્ડ એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી પેપર હોય એવું સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. અને જુઓ, સ્ટાર્ટિંગની અંદર ટ્રુ છે કે ફોલ્સ સેન્ટેન્સ કહેવાનું છે. તો કાર્બન 12 એન્ડ કાર્બન 13 આર અનસ્ટેબલ ફોર્મ ઓફ રેડિયો એક્ટિવિટી. તો એ ફોલ્સ સ્ટેટમેન્ટ છે. એકચ્યુઅલી સ્ટેબલ આવે છે, બરાબર, એટલે ફોલ્સ છે. પછી વેલેન્ટિન વોઝ અ ફેમસ થીફ ઓફ ફ્રાન્સ, એ પણ ફોલ્સ છે, કેમ કે વેલેન્ટિન એ જાસૂસ હતો, સ્પાય હતો, બંને ફોલ્સ છે. હવે નિયરેસ્ટ મિનિંગ છે ફેન્ટમ, એટલે કાલ્પનિક થાય, એનો મિનિંગ છે ઇમેજિનરી. સસ્પેક્ટ એટલે શંકા થાય, એનો મિનિંગ છે ડાઉટ, એટલે શંકા. ડાઉટનું સ્પેલિંગ છે DOUBT. એના સ્પેલિંગમાંય તમને ડાઉટ લાગશે, પણ એમાં જરાય ડાઉટ રાખવા જેવું છે નહીં. એનું સ્પેલિંગ DOUBT જ આવશે. ચાલો, એના પછી છે ફંક્શનની અંદર જો કે વોટ અ ટેરિબલ એક્સિડન્ટ ઇટ વોઝ, આ ઉદ્ગાર ચિહ્ન છે એટલે એને કહેવાય એક્સક્લેમેશન, ઉદ્ગાર. ત્યાર પછી છે આઈધર જયા ઓર ગીતા વિલ ગેટ ધ ગોલ્ડ મેડલ ઇન અવર સ્કૂલ. આઈધર ઓર હોય ને તો એને ચોઇસ કહેવાય, એક્સપ્રેસિંગ ચોઇસ એટલે પસંદગી. ઓકે, ચાલો, એના પછી આવશે સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ રિસ્પોન્સમાં જો કે વોટ ઇઝ ધ સિક્રેટ બિહાઇન્ડ યોર સક્સેસ, તમારી સફળતા પાછળનું રહસ્ય શું છે. તો એમાં એક્સપ્રેસિંગ હેબિચ્યુઅલ એક્શન ઇન ધ પાસ્ટ છે, તો આઈ યુઝ ટુ ડ્રીમ ટુ ગ્રેટ બિઝનેસમેન, યુઝડ ટુ ડ્રીમ આવશે. યુઝ ટુ પછી V1 આવે. પછી છે વાય ડુ યુ મેમોરાઇઝ સો મેની ન્યૂ વર્ડ્સ, તમે શા માટે આટલા બધા શબ્દો યાદ રાખો છો. તો આઈ મેમોરાઇઝ ન્યૂ વર્ડ્સ વિથ એ વ્યૂ ટુ ઇમ્પ્રુવિંગ માય ઇંગ્લિશ, મારું ઇંગ્લિશ સુધારવા માટે બી છે, હું આટલા બધા શબ્દો યાદ રાખું છું. ઓકે, ચાલો, એના પછી છે સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ક્વેશ્ચન. એમાં છે આયુર્વેદ રેકોગ્નાઇઝીસ 4 પ્રાઇમરી લેવલ્સ ઓફ હિલિંગ. તો આયુર્વેદ રેકોગ્નાઇઝીસમાં એસ લાગેલું છે એટલે વોટ ડઝ આયુર્વેદ રેકોગ્નાઇઝ આવે. પાસ્ટ ટેન્સ હોય તો ડીડ આવશે. અહીંયા શું રેકોગ્નાઇઝ કરે છે આયુર્વેદ, ઓળખાવે છે, તો એ આવશે. વેલેન્ટાઇન નોટિસીસ ધ સ્મોલેસ્ટ ડિટેલ્સ વેરી ક્લેવરલી, હોશિયારીપૂર્વક બધી જ વિગતો છે એ ચકાસે છે. કેવી રીતે ચકાસે છે, તો હાવ આવે. હવે હાવમાં બે સેન્ટેન્સ છે, તો નોટિસીસમાં એસ લાગેલો છે, તો હાઉ ડઝ વેલેન્ટિન નોટિસ ધ સ્મોલેસ્ટ ડિટેલ્સ. ઓકે, કેવી રીતે એ ચકાસે છે. હવે આ ક્વેશ્ચન આન્સર મિત્રો જાતે કરવાના છે, અને હું તમને ગ્રામર આગળ સોલ્વ કરાવું છું. આ ક્વેશ્ચન આન્સર તમે જાતે સોલ્વ કરી લેજો. ઓકે, ચાલો. સેક્શન સીની અંદર સમરી આવે. સમરીમાં મિત્રો યાદ રાખજો કે એક જ પેરેગ્રાફમાં આન્સર લખવાનો, ગમે એટલા પેરાગ્રાફ આપ્યા હોય, વિરામ ચિહ્નો બધા કાઢી નાખવાના, ફૂલ સ્ટોપ એક રહેવા દેવાનું. પ્રશ્ન ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, અવતરણ ચિહ્ન, ડેશ એ બધું કાઢી અને સિમ્પલ સેન્ટેન્સ લખવાના છે. 3 થી 6 ની વચ્ચે તમને જે યોગ્ય લાગે એટલા સેન્ટેન્સ લખજો, બાકી વિરામ ચિહ્નો આ બધા કાઢી દેજો. ત્યાર પછી ન્યૂઝ ક્લિપિંગના ક્વેશ્ચન આન્સર પણ આપેલો છે, તમે એકવાર ન્યૂઝ ક્લિપિંગ જોઈ લેજો અને પછી તમે આન્સર લખી શકશો. ઓકે, ચાલો, એના પછી પોએમના ક્વેશ્ચન આન્સર છે, એ સોલ્વ કરી અને પછી તમે ગ્રામરની અંદર આવી જજો. ડુ ઇઝ ડાયરેક્ટેડમાં છે કે વાઇલ ધ ટીચર વોઝ ડિસ્ટ્રીબ્યુટિંગ પેપર્સ મંથન એન્ટર્ડ. તો એમાં શું કરવાનું છે સાંભળે. તો અહીંયા આપેલું છે વાઇલ ધ ટીચર ઇઝ ડિસ્ટ્રીબ્યુટિંગ કરી, વોઝનું ઇઝ, તો એન્ટર્ડનું એન્ટર્સ કરવાનું છે, લુકડનું લુક કરવાનું છે. સ્ટુડન્ટ્સ બહુવચનમાં છે એટલે એસ કે એસ નહીં લગાવવાનું, વોઝનું ઇઝ કરવાનું છે. બસ આટલો ફેરફાર કરીને જેમ પેરેગ્રાફ છે એઝ ઇટ ઇઝ લખી દેવાનું, બાકીનું બધું. પછી ઇનડાયરેક્ટ સ્પીચમાં જો વોટ ઇઝ યોર નેમ સેડ મિસ્ટર પટેલ, રાહુલ પટેલ રિપ્લાયડ ધ સ્ટ્રેન્જર. સ્ટ્રેન્જર એટલે અજાણ્યો વ્યક્તિ, એમાં આ પહેલાં એની જગ્યાએ એ આવશે. પ્લીઝ સીટ ઓન ધીસ ચેર એન્ડ ટેલ મી વોટ યુ વોન્ટ, આઈ વોન્ટ ટુ ગીવ યુ ધીસ લેટર. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે મિસ્ટર પટેલ પૂછે છે અજાણ્યા વ્યક્તિને. મિસ્ટર પટેલ આસ્ક્ડ ધ સ્ટ્રેન્જર વોટ હિઝ નેમ વોઝ. ઇઝનું વોઝ કરીને પાછળ લઈ જવાનું ને વિધાન વાક્ય બને છે, એટલે કરતાં આગળ આવે ને ક્રિયાપદ પાછળ આવશે અને છેલ્લે ફૂલ સ્ટોપ આવશે. મિસ્ટર પટેલ આસ્ક્ડ ધ સ્ટ્રેન્જર વોટ હિઝ નેમ વોઝ. ધ સ્ટ્રેન્જર રિપ્લાઇડ ધેટ હિઝ નેમ વોઝ રાહુલ પટેલ.
ફૂલ આન્સર આપવાનો, ક્વેશ્ચન પણ ફૂલ અને આન્સર પણ ફૂલ, શોર્ટમાં નહીં આપવાનો. ફરીથી, ધ સ્ટ્રેન્જર રિપ્લાઇડ ધેટ હિઝ નેમ વોઝ રાહુલ પટેલ. મિસ્ટર પટેલ રિક્વેસ્ટેડ ટુ સિટ ઓન ધેટ ચેર એન્ડ ટેલ હિમ વોટ હી વોન્ટેડ. બરાબર છે. ફરીથી પ્લીઝ હોય તો રિક્વેસ્ટેડ જ આવશે, હંમેશા વિનંતીનો ભાવ બતાવે એટલે. તો મિસ્ટર પટેલ રિક્વેસ્ટેડ ટુ સિટ ઓન ધેટ ચેર એન્ડ ટેલ હિમ વોટ હી વોન્ટેડ. ધ સ્ટ્રેન્જર રિપ્લાઇડ ધેટ he wanted to give him that letter. The stranger replied that he wanted ed લગાવવાનું, to give him that letter. this નું that કરવાનું છે અને you નું him કરવાનું છે. complete the sentence માં જો, the camel is the most useful animal. સૌથી વધારે ઉપયોગી પ્રાણી છે camel. the most useful animal over desert. You should come to school. એમાં સજેશન બતાવવાની છે. by all the books needed for school, with all the books needed for school, with all the books needed for study. એટલે બધા જ અભ્યાસક્રમના પુસ્તકો સાથે તમારે સ્કૂલે આવવું જોઈએ. એમાં બી એવું છે. સીતા રિક્વેસ્ટેડ રામ, રિક્વેસ્ટેડ પછી ટુ વાળો વર્બ આવે એટલે હંમેશા તમારે ટુ ગેટ ધ ગોલ્ડન ડિયર ફોર હર લખી દેવાનું છે. ત્યાર પછી રીરાઇટ ધ પેરેગ્રાફ કરેક્ટિંગ ધ એરર, એટલે ખોટો ભાગ સુધારવાનો છે. જો તો અધર ઇફેક્ટિવ મેથડ્સ આર ઓલ્સો યુઝ ઇન સસ્પેક્ટ આઇડેન્ટિફિકેશન. ફોટો કમ્પોઝિટ્સ આર ક્રિએટેડ યુઝિંગ સ્પેશિયલ સોફ્ટવેર ઇફ ધેર ઇઝ અ વિટનેસ. ફિઝિકલ એવિડન્સીસ આર યુઝડ, બહુવચનમાં છે, ટુ આઇડેન્ટિફાય સસ્પેક્ટ્સ. બાઇટ માર્ક્સ આર ઓલ્સો યુઝફુલ ઇન આઇડેન્ટિફાઈંગ ધ કલ્પ્રિટ્સ યુઝિંગ ધેર ડેન્ટલ રેકોર્ડ્સ. ડેન્ટલ રેકોર્ડ્સ એટલે દાંતના રેકોર્ડ્સ છે, ડેન્ટલ રેકોર્ડ્સ આવશે. ચાલો એના પછી છે, આના પરથી સેન્ટન્સ બનાવવાના છે કે સ્ટડી ધ ફોલોઈંગ ટેબલ એન્ડ રાઇટ ઇન અબાઉટ 80 વર્ડ્સ છે. તો ધીસ ઇઝ ધ ટેબલ ઓફ ગ્રેટ મેઇન કેરેક્ટર્સ ઓફ ગ્રેટ સ્ટોરીઝ એમ કહેવાનું. રામ, લક્ષ્મણ એન્ડ ભરત આર ધ મેઇન કેરેક્ટર્સ ઓફ રામાયણ. બરાબર. પછી આવશે it shows the ideal love between brothers. Heer and Ranja are the main characters of folk tale of Punjab. It shows the ideal relationship between men and women. The Ramayana has main characters like Shravan and his parents. It shows the ideal love between parents and son. English folk tale is the source of Romeo and Juliet. It shows the ideal relationship between men and women. The ideal relationship between friends is shown in the Mahabharata, and Mahabharata has main characters like Duryodhan and Karna. ઓકે મિત્રો, તો આ રીતે તમારે સેન્ટન્સ બનાવવાના છે. ત્યાર પછી તમારી જે એક્ઝામમાં તમને જે કહ્યું હોય એ પ્રમાણે એસે છે, એપ્લિકેશન છે, ઈમેલ છે, જે કંઈ પૂછવાનું હોય એ રીતે તમારે તૈયાર કરવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો શું કરવાનું એ હું તમને ન કહું, બિકોઝ યુ આર ગ્રેટ ગુઝુ ગાઈઝ.